કેમ છે વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે ભણવાનું છે વિજ્ઞાન. ગયા લેક્ચરમાં આપણે ગણિત ભણ્યું હતું અને ગણિતમાં આપણે ચેપ્ટર જોતા હતા દ્વિચલ સુરેખ સમીકરણ, બરાબર? તો એની સાથે સાથે આપણે વિજ્ઞાનમાં પણ ચેપ્ટર નંબર 3 ધાતુઓ અને અધાતુ વાળું ચેપ્ટર ચાલુ કર્યું, બરાબર? જેનો એક ભાગ તમે છે એ જોઈ લીધો છે. આજે એમનો બીજો ભાગ છે આપણે ભણવાનો છે. આજના લેક્ચરમાં હું તમને 2 પ્રશ્ન ભણાવવાનો છું. પણ એ પહેલા એક ખાસ વાત એ કે ગવર્મેન્ટે નવો અભ્યાસક્રમ જાહેર કરેલો છે. નવો અભ્યાસક્રમ એટલે જૂનામાંથી તમારે અમુક ભાગ નથી પૂછાવાનો, બરાબર? એની ચર્ચાઓ બહુ ચાલેલી કે ભાઈ 25% કોર્સ કટ થવાનો છે, પણ હવે ગવર્મેન્ટે ચર્ચાઓ ઉપર પૂર્ણવિરામ મૂકી અને સામાન્ય મોહર છે એ લગાડી દીધી છે કે આટલું પૂછાશે ને આટલું નહીં પૂછે. આપણે પણ એ જ વસ્તુ ભણીએ છીએ કે જે આપણે પરીક્ષાની દ્રષ્ટિએ પૂછવાની છે, બરાબર? તો જેની આપણે ચર્ચા ગયા લેક્ચરમાં પણ કરી. તો આજે આપણે એવા જ 2 પ્રશ્નો કે જે તમારા અભ્યાસક્રમમાંથી બાદ નથી થયા એવા 2 પ્રશ્ન છે આજે આપણે ભણવાના છે, બરાબર? ટોપિક છે આપણો ધાતુઓની પ્રાપ્તિ અને એમાં 2 પ્રશ્નો આજે ભણવાના છે. પહેલો પ્રશ્ન છે કે નીચેના પદોને વ્યાખ્યાયિત કરો. એમાં તમને 3 અલગ અલગ પદ એટલે કે 3 અલગ અલગ શબ્દ આપ્યા છે. 3 શબ્દનો અર્થ શું થાય, એ 3 શબ્દ એટલે શું એ સમજાવવાનું છે, બરાબર? તો શબ્દ છે ખનિજ, કાચી ધાતુ અને ગેંગ. તો ત્રણેયનો મતલબ શું થાય આપણને આ જવાબ કહેશે. જોઈએ જવાબ શું છે. પેલું ખનિજ. ખનિજ એટલે શું? જે તત્વો કે સંયોજન પૃથ્વીના ભૂપૃષ્ઠ એટલે કે પોપડામાંથી કુદરતી રીતે મળે છે તેને ખનિજ કહેવાય. એવા તત્વો કે જેમાં આપણે કોઈ મહેનત કરવી પડતી નથી, પૃથ્વીના પેટાળમાંથી તૈયાર તમને તત્વો જે મળે એને આપણે ખનિજ કહીએ છીએ, બરાબર? ત્યારબાદ બીજો પ્રશ્ન છે કાચી ધાતુ એટલે કે અયસ્ક પણ કહી શકાય. જે ખનિજમાં સારા પ્રમાણમાં નિશ્ચિત ધાતુ હોય અને તે ધાતુનું સરળતાથી નિષ્કર્ષણ કરી શકાતું હોય તેવી ખનિજને કાચી ધાતુ એટલે કે અયસ્ક કહે છે. હવે તમે પૃથ્વીના પેટાળમાંથી ખનિજ ઉપાડ્યા અથવા તો ખનિજ કાઢ્યા, તો એ ખનિજમાંથી એવા ખનિજ કે જેમાંથી તમને ધાતુ મળી શકે, બરાબર? તો એવા ખનિજને તમને શું કહેશો? કાચી ધાતુ કહેશો. કારણ કે સીધી ધાતુ ન મળી શકે, તેનું તમારે નિષ્કર્ષણ કરવું પડે અને સરળતાથી થઈ જતું હોય અને તમને પ્રક્રિયાઓ કરી અને સરળતાથી એમાંથી ધાતુઓ પ્રાપ્ત કરી શકતા હો, તો એવી ધાતુને અથવા તો એવા પદાર્થને કાચી ધાતુ કહેવાય છે અને એને અયસ્ક પણ કહી શકાય, બરાબર? ત્રીજો શબ્દ છે ગેંગ. ગેંગ એટલે શું? પૃથ્વીના પોપડામાંથી મળતી કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ એમાં વધુ માત્રામાં માટી, રેતી અથવા તો અનિચ્છનીય પદાર્થો પણ અશુદ્ધિ સ્વરૂપે હોય છે. આવી અશુદ્ધિને ગેંગ કહે છે. હવે તમે ખનિજ બહાર કાઢો તો અમુક તમને કાચી ધાતુ મળશે, પણ અમુક એવી વસ્તુ હશે કે ઘણી બધી અશુદ્ધિઓ પણ હશે. અશુદ્ધિઓ એટલે તો કે તમે જમીનના પોપડામાંથી અથવા તો જમીનના પેટાળમાંથી કાઢો, તેમાં રેતી, માટી, બરાબર, કચરો, અનિચ્છનીય પદાર્થો ઘણું બધું નીકળશે. આ બધી વસ્તુ કે જે આપણા કઈ કામની નથી એને કહેવાશે ગેંગ, બરાબર? તો આપણે ગ્રુપ બનાવીએ અને ગેંગ બનાવીએ, એ ગેંગની અહીંયા વાત થતી નથી, બરાબર છે? તો આ નાનકડો પ્રશ્ન હતો. એના પછીનો પ્રશ્ન છે મહત્વનો. એના પછીનો પ્રશ્ન છે સક્રિયતાના આધારે ધાતુઓનું વર્ગીકરણ. સક્રિયતા એટલે શું? તો કોઈ પણ ધાતુ છે કોઈ પણ બીજા પદાર્થ સાથે રાસાયણિક પ્રક્રિયાઓમાં કેટલું સક્રિય છે, કેટલું એ ઝડપથી રાસાયણિક સંયોજનો બનાવે છે, એને એની સક્રિયતા કહેવાય. તો રાસાયણિક સક્રિયતાના આધારે ધાતુઓના કેટલા પ્રકાર પડે એ આપણે સમજાવવાના છે, બરાબર? તો સક્રિયતાના આધારે ધાતુના 3 પ્રકાર પડે. સૌથી પહેલું છે ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ, બરાબર? એવી ધાતુ કે જેની સક્રિયતા એકદમ ઊંચી છે. જોઈએ કે સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુઓ ખૂબ જ સક્રિય છે, બરાબર? સક્રિયતા શ્રેણી આપણે બનાવીએ એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં બનાવવાની છે. સક્રિયતા શ્રેણી જે આપણે બનાવીએ એમાં સૌથી ટોપ ઉપર જે રહેલું હોય, બરાબર, એને સૌથી સક્રિય ધાતુ કહેવાય, બરાબર? દાખલા તરીકે કે NaCa, MgAl એટલે કે એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ, આ બધી ધાતુઓ છે એ સક્રિયતામાં ખૂબ જ ઉપર છે સક્રિયતા ટેબલમાં, એટલે આપણે એને ખૂબ જ સક્રિય અથવા તો ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ કહી શકીએ. આ ધાતુઓ એટલી હદે સક્રિય હોય છે કે ક્યારેય કુદરતમાં મુક્ત સ્વરૂપે મળતી નથી. એને આપણે બનાવવી પડે અથવા તો એને આપણે અલગ અલગ રાસાયણિક સંયોજનો દ્વારા તૈયાર કરવી પડે. કુદરતમાંથી તમને ડાયરેક્ટ મળતી નથી. ત્યારબાદ બીજી ધાતુ અથવા તો બીજો પ્રકાર મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુ. એટલે શું? તો કે સક્રિયતા શ્રેણીમાં જે મધ્ય ભાગમાં હોય, બરાબર છે, વચ્ચે હોય એવી ધાતુઓ જે છે એને મધ્ય સક્રિયતા ધરાવતી ધાતુઓ કહી શકે. જેમ કે Zn એટલે ઝિંક, Fe, Pb, Cu, બરાબર? તો આવી બધી ધાતુઓ છે એ મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓ છે. આની વિશેષતા શું, આની ખાસિયત શું?
તો કે આ ધાતુ ઓક્સાઇડ, સલ્ફાઇડ અથવા તો કાર્બોનેટ સ્વરૂપે પૃથ્વીના ભૂપૃષ્ઠમાંથી મળે. તૈયાર જ મળે છે, કાં તો કાર્બાઇડ સ્વરૂપે હશે, કાં તો સલ્ફાઇડ સ્વરૂપે, કાં ઓક્સાઇડ સ્વરૂપે, પણ એ તમને પૃથ્વીના પેટાળમાંથી તૈયાર મળશે, તમારે એને બનાવવાની કઈ જરૂર નથી. ત્યારબાદ ત્રીજી ધાતુ નીચી નિષ્ક્રિયતા ધરાવતી ધાતુ. હવે તો આપણને આવડે જ, બે તો શીખી ગયા કે સક્રિયતા શ્રેણીમાં, સક્રિયતાના ટેબલમાં સૌથી નીચેના ક્રમમાં હોય એવી ધાતુ છે નિષ્ક્રિય સક્રિયતા ધરાવતી ધાતુ કહેવાશે, અથવા તો નીચી સક્રિયતા ધરાવતી ધાતુ કહેવાય. જો સક્રિયતા શ્રેણીમાં તળિયે રહેલી ધાતુઓને સૌથી ઓછી સક્રિય કહે છે. દાખલા તરીકે સોનું અને ચાંદી, તે ઘણી વાર મુક્ત અવસ્થામાં મળે છે, બરાબર, મોટા ભાગે નહીં, પણ ઘણી વખત તે તમને મુક્ત સ્વરૂપમાં તમને પૃથ્વીના પેટાળમાંથી મળી જાય. ચાંદી અને કોપર તેમના સલ્ફાઇડ અથવા તો ઓક્સાઇડ સ્વરૂપે પૃથ્વીના ભૂપૃષ્ઠમાંથી સંયુક્ત અવસ્થામાં મળે છે, બરાબર. ચાંદી અને કોપર તમને સંયુક્ત રીતે મળે, તમારે એને અલગ કરવું પડે, બરાબર, પણ એની સક્રિયતા છે ખૂબ જ કેવી છે, ઓછી, બરાબર. તો આજના આ બે પ્રશ્નો હતા કે આપણે આમાં ઘણી બધી વસ્તુઓ જોઈ. સૌથી પહેલા તો આપણે જોયું ખનિજ એટલે શું, પછી કાચી ધાતુ એટલે શું જોયું, ગેંગ એટલે શું, અને પછી સક્રિયતાની આધારે ધાતુઓના પ્રકાર 3 જોયા. ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ, મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓ અને નીચી સક્રિયતા ધરાવતી ધાતુ, બરાબર. તો આવી જ રીતે આપણે આ ચેપ્ટર છે આગળ ભણતા રહેશું. આજનો લેક્ચર આપણે અહીં સુધી રાખીએ છીએ, પણ હોમવર્ક કરવાનું છે અને વિજ્ઞાન છે એ ખૂબ જ મહત્વનું છે અને વાંચવું પડશે, એમને આવડશે નહીં, તો પાકા કરતું રહેવાનું છે પ્રશ્નો અને લખતા રહેવાનું, બરાબર છે. તો આજનો લેક્ચર આપણે અહીં પૂરો કરીએ.